ને મિત્રો મજામાં મિત્રો મેથના સમની અંદર અગાઉ પૂછાયેલા અને કંઈક નવા સમ આપણે જોઈ રહ્યા છીએ જેમાં સ્ટાર અસ એટલે એનો અર્થ કે અગાઉ પૂછાયેલા છે જેમ કે નવેક સ્વર ઓછા 36 + 23 માં કેટલા ઉમેરવાથી પૂર્ણ વર્ગ ત્રિપદી બને મિત્રો જો તમે જૂના હો તો તરત વિડીયો સ્ટોપ કરી અને નવા હો તો પણ વિડીયો સ્ટોપ કરી ટ્રાય કરો બાકીના જે ને ખ્યાલ ન હોય તો ફરીથી એક વાત કરું તો પૂર્ણ વર્ગ ત્રિપદી હોવું એટલે શું તમને યાદ છે કે એક્સ વત્તા વાય કૌંસ બાર વર્ગ હોય તો આપણે એનું વિસ્તરણ કરતા હતા કે ભાઈ પહેલાનો વર્ગ એટલે કે એક્સ વર્ગ પછી વત્તા અહીંયા વત્તા હોય તો વત્તા ઓછા હોય તો ઓછા પછી આ ત્રણેયનો ગુણાકાર એટલે 2 × x × y રાઈટ અને પછી બીજા પદનો વર્ગ વાયનો વર્ગ તો આ મિત્રો આ જે ત્રણ પદ છે ને આ પૂર્ણવર્ગ ત્રિપદી છે તમારે સમજવું હોય તો તમે કૌંસમાં આવી રીતે લખી શકો કૌંસ કરવાથી વધારે ખ્યાલ આવશે તો બસ આ પૂર્ણવર્ગ ત્રિપદી છે મિત્રો હવે આ જે છે એમાં 9x² છે મારે એવું લખવું હોય તો 9નું વર્ગમૂળ કરું તો 3 x² નું વર્ગમૂળ કરું તો x જોજે આમ લખી શકા પછી મેં કીધું ને વત્તા હોય શકે ઓછા હોય શકે અહીંયા ઓછા હોય તો ઓછા હોય શકે ધારો કે અહીંયા ઓછા છે પછી અહીં કોણ ગુણાયેલું છે 2 બીજું તમને ખબર છે અહીંયા જે x છે અહીંયા x છે તો અહીંયા હું 3x મૂકી દઉં અને અહીંયા મારે કંઈક મૂકવું પડશે કે જેથી કરીને 30x મળે તમે જ કહો તંદુ 6 6x તો 6x નહીં આપણે 30x જોઈએ તો તમે એક કામ કરો 6 50 જોજો 5 3 15 2 30 આપણે કઈ ચેન્જ કર્યો નથી આ 30x છે એમનેમ છે ઓછા એમનેમ છે વત્તા તમને ખબર છે કે જ્યારે અહીંયા વાય હોય તો એ વાયનો વર્ગ છે એટલે આપણે અહીં 5નો વર્ગ કરી દેશું પતી ગયું તો જોજો શું આવ્યું તો આમ તો જો તો આવી જ આવ્યું કે 9x² - 30x + 25 હવે એને શું પૂછ્યું છે કે 9x² - 30x + 23 છે તો 23માં કેટલા ઉમેરો તો પૂર્ણવર્ગ ત્રિપદી બને તમે તરત કહેશો કે 23માં જો તમે 2 ઉમેરો તો 25 આવી જાય અને આ છે પૂર્ણવર્ગ ત્રિપદી છે અને એને કેમ લખી શકાય એ ખબર છે કે 9x નું વર્ગમૂળ અહીંયા લખો આ સાઇન છે અહીંયા કરો 25નું વર્ગમૂળ અહીંયા લખો 3² વર્ગ કરો તો આ સ્વરૂપ છે એ પૂર્ણવર્ગ ત્રિપદીના આ અવયવ છે અને આ એનું આ છે એનું વિસ્તરણ છે તો મિત્રો વાત આટલી જ છે કે એક વખત સમજમાં આ વાત આવી ગઈ તો વારંવાર એકને એક વાત જ હોય છે પણ ગણિતની અંદર જે સમજણની વાત છે એને તો આજે જ સ્વીકારી લ્યું ઇઝ ઇટ ઓકે જોઈએ નેક્સ્ટ મિત્રો અહીં તમને 8x - y = 13 અને 2x + 3y = 0 આવી સુરેખા આપી છે સુરેખા આપી હોય ધારો કે તમે એને આલેખમાં લ્યો તો તમને ખ્યાલ છે આવી રીતના રેખા મળે અને રેખા આ રીતે ક્યાંક છેદતી હશે અને એ છેદ બિંદુના યામ શોધવા છે મિત્રો તમને ખબર જ છે કે દાખલા તરીકે આ રેખા હોય એનું ધારો કે આ સમીકરણ હોય તો તમામ બિંદુઓ એ આ સમીકરણનું સમાધાન કરે એ જ રીતે આ રેખાનું આ તમામ બિંદુઓ સમાધાન કરે એટલે કે અહીંયા એક્સ અને વાય જે કંઈ આવતા હશે એ આ બિંદુ એવું હશે કે જેમાં આમાં પણ એ સમાધાન કરે આમાં પણ કરે તો આ તો સાવ સહેલું થઈ ગયું તમારે શું કરવાનું જેમ કે આ ખબર જ છે કે પહેલું છે ને એ હંમેશા એક્સનું હોય બીજું છે એ વાયનું હોય તો તમારે એક્સની એક વેલ્યુ મૂકો ને વાયની એક મૂલ્ય મૂકવાથી જોઈ લ્યું કે આ બધી બરોબર થાય છે જો થતું હોય તો આગળ વધો જેમ કે જો અહીંયા આપણે x = 1 લઈ y = 1 લઈ 8 × 1 - 1 આઠમાંથી એક જાય તો 7 તો અહીંયા તો 13 આપ્યા છે ચોકડી મારી દીધું કે આ તો છે જ નહીં અહીંયા છે 8 × 5 કારણ કે અહીં એક્સ છે 8 × x છે આનો અર્થ 8 × 5 = 40 40 - 1 ચલો આ પણ આવશે નહીં કારણ કે આ તો 13 આપ્યા છે જો આમાં આવશું તો પછી આગળ જશું જેમ કે 8 × 8 - y હવે અહીંયા -5 છે એટલે અહીંયા ઓછા છે એ આના છે અને વાયના આપણે અહીંયા -5 મૂકવા પડશે કારણ કે એ રીતે છે જોજે 8 × 8 - 8 તમને ખબર છે વત્તા થાય તો 8 ને 5 = 13 જી હા તો બસ આ સાચું છે હવે અહીં સાચું છે એ કાચે કિંગ કરી લઈ તો પછી ફાઇનલ થઈ જાય જો આ ખોટું હોય ને તો પછી જોજો 8 × 5 = 40 - 5 એટલે આ ખોટું જ છે તો પછી એવા કઈ ચેકિંગ કરવાની જરૂર નથી પણ ચેકિંગ કરવું હોય ધારો કે એવા 2 મળે તો તમારે આમાં પણ ચેકિંગ કરવું પડે જો 2 × 2 - 15 2 - 15 = 13 જોજે 2 - 15 = 13 0 આવે છે હા 0 આવે છે તો વાત એટલી છે કે તમે ફાઇનલ કરી જ લીધું છે કે જવાબ આવશે 1 અને -5 તો આ એના છેદબિંદુના યામ થશે તો મિત્રો છેને સહેલું તો બસ આવું પૂછાઈ શકે છે આ ટાઈપના અગાઉ પણ પૂછાયેલા જોઈએ નેક્સ્ટ મિત્રો આ સમની અંદર એકદમ સિમ્પલ છે જરા જોઈ લઈએ કે એ એક કામ 20 દિવસમાં અને બી તે જ કામ 30 દિવસમાં પૂરું કરે છે
બંને સાથે કામ શરૂ કરે છે, થોડા દિવસ પછી એ કામ છોડી દે છે, બાકીનું કામ બી 20 દિવસમાં પૂરું કરે છે, તો બંને સાથે કેટલા દિવસ કામ કર્યું હશે? મિત્રો, આવા સમયના ઘણા લોકો છોડી દે છે અને એમ થાય છે કે આ તો બહુ અઘરું છે, જેમ એ કામ છોડી દે છે એમ લોકો આ સમ છોડી દે છે. આપણે એવું નથી કરવું, એટલું બધું સિમ્પલ છે મિત્રો. આમાં છે ને આપણે સિમ્પલ આટલું વિચારો છે કે કોઈ એક કાર્ય છે. અચ્છા, એક બીજી વાત કીધું, આ કામનું પૂછે એમાં નળનું પૂછાય, આ બે સરખું જ છે, એમાં કઈ ચેન્જ નથી. એમ કે એ એક નળ છે અને એ 20 કલાકમાં ભરાય છે કે 20 મિનિટમાં ભરાય છે, બધું સેમ. હા, તો એમ કે આ બંને છે, નળ ખુલ્લા રાખે છે અને પછી બંધ કરી દે છે, એક એ નળ બંધ કરી દે છે, કામ છોડી દે એટલે એ નળ બંધ કરી દે છે અને બાકીનું નળથી એમ કે ઓલો કલાક આપી તો કલાક ને મિનિટ આપી તો મિનિટ, બધું સરખું. હા, સેમ જવાબ આવશે. કરવાનું છે શું મિત્રો? નળના ઉદાહરણથી સમજી, ધારો કે આ નળ છે એ આમાં પાણીથી ભરાય છે, બરાબર. અથવા તો એમ વિચારો કે એ નામનો વ્યક્તિ આ ટાંકી ભરે છે, એ કામ તો થયું જ, તો 20 દિવસમાં ટાંકી ભરાય છે, એવું અર્થ નીકાળો, બધું સરખું છે. પણ મિત્રો, તમને એ ખબર છે કે 20 દિવસમાં એ આખી ટાંકી ભરે છે? આપણે એમ જોયું કે ભાઈ એક દિવસમાં એ કેટલી ભરતી હશે, તો સ્વાભાવિક છે જે એનો 20મો ભાગ, બીજું શું, રાઈટ? એનો એ જે કામ કરે છે એનો 20મો ભાગ. એ જ રીતે 30 દિવસમાં કોઈ આખી ટાંકી ભરતું હોય તો એક દિવસમાં કેટલું ભરે, એના 30મો ભાગ, એક દિવસમાં 30મો ભાગ ભરાય, બરાબર ને? એકના છેદમાં 30 આટલો ભાગ ભરાય, પછી બે ના છેદમાં 30, પછી ત્રીજા ત્રણના, એમ કરીને 30 દિવસ થાય 30ના છેદમાં 30, એટલે કે આખું કામ, એટલે કે એક જવાબ આવી જશે. તો આખું કામ એટલે એક, ટાંકી આખી ભરવી એટલે એક, બસ આટલી ખબર હોવી જોઈએ, વાત પૂરી થઈ ગઈ મિત્રો. સ્વાભાવિક છે, એક દિવસમાં એકના છેદમાં 20, બે દિવસમાં બે ના છેદમાં 20, ત્રણ દિવસે ત્રણના છેદમાં 20, એટલું ભરાય. એનો કઈ ગુણાકાર કરો છો જેટલા દિવસ. આપણે એક કામ કરો, એક દિવસે એ બંને કામ સાથે કરે છે, એક દિવસ સુધી સાથે કામ કરે છે. સ્વાભાવિક છે કે આની જે સ્પીડ છે એમ એ એક્સના છેદમાં 20 જેટલું ટાંકી ભરાઈ જશે. પછી અથવા તો એ કામ જે કઈ કયો એ જ રીતે આ છે એ એક્સના છેદમાં 30 જેટલું ભરી દેશે, કારણ કે એ 30 દિવસમાં પૂરું કરે છે, બરાબર. આટલું બધી કલા કોઈ દિવસ હોય એમાં કઈ ફેર નહીં પડે. ફરીથી એને એક દિવસમાં કેટલું કામ પૂરું કરશે, તો એકના છેદમાં 20, તો એક્સ દિવસમાં કેટલું કામ પૂરું કરશે, તો એક્સના છેદમાં 20, એ જ રીતે બી એક્સના છેદમાં 30. હવે બંને સાથે કામ શરૂ કરે છે, એટલે શરૂ કર્યું છે, બંને સાથે એક દિવસ સુધી કામ સાથે કરે છે, થોડા દિવસ પછી એ છે એ કામ છોડી દે છે, બાકીનું કામ બી 20 દિવસમાં પૂરું કરે છે. હવે 20 દિવસમાં પૂરું કરે છે, આની સ્પીડ તો આટલી જ છે, એટલે કે એ કામ કેટલું પૂરું કરે, તો 20ના છેદમાં 30 જેટલું કામ પૂરું કરે છે, અને જવાબ તો ખબર જ છે એક, બસ દાખલો પૂરો થઈ ગયો. ફરીથી આ એક્સ દિવસ કામ કરે છે, લેક્સના છેદમાં 20, આ એક્સ દિવસ સાથે કામ કરે છે એટલે કામ તો કરે છે, લેક્સના છેદમાં 30, પછી પાછો 20 દિવસ પાછો કરે છે એટલે 20ના છેદમાં 30, તો આ બધું ભેગું થઈને તો એક છે, બસ દાખલો પૂરો. આ એક્સ છે એ જ આપણે ધારવાનું છે, જો એ કેટલા દિવસ કામ કર્યું છે બે જણા હારે, બરાબર, તો એક્સ પતી ગયું, તો આ એક્સ છે જવાબ છે. મિત્રો, હવે તો તમને આવડે જ છે ને, કઈ નહીં તો જોજો 20 અને 30 નો લસા તમને ખબર છે, હે ને? જે લોકોને લસાની ખબર નથી તો એમના માટે કે તમે અહીંયા 20 લ્યો છો પછી 30 લ્યો છો, લસા લેવા માટે તમે શું કરો છો? તો બે ભાગ બંનેમાં ચાલે એ પેલા લઈએ, તો બે હજી બે ચાલે છે, પાંચ બંનેમાં ચાલે એવું જરૂર નથી, પણ જેટલે ચાલતું હોય ત્યાં આપણે જવાનું લસા લઈએ છીએ. એટલે તો જેમ કે બેમાં આમાં ભાગ ચાલે છે એટલે 10 2 20, બરાબર, 15 2 30, બેમાં ભાગ ચાલે છે, પછી હજી બેમાં ચાલતો લઈ ગયા, હવે બે ના પૂરું થઈ ગયું એટલે હવે ત્રણમાં જાઓ, તો ત્રણમાં જોવો જો અહીંયા પાંચ એમને રહેશે, 5 3 15, બરાબર. હવે તો હવે 3 મહિના ચાલતો, 5 1 1, તો બસ આનો ગુણાકાર એ લસા, તો 2 2 4 3 12 50 60, એ લસાને તમે અહીં મૂકો. આ જે 60 છે એ 60 ને આ 60 એવી સંખ્યા મળી છે કે આ બધા વડે ભાગાકાર થતો હશે, તો 60 ભાગ્યા 20 કરો એને જે જવાબ આવીને ગુણો, તો 60 ભાગ્યા 20 એટલે તો કે 3 20 30 60, એ 3ને ઉપર ગુણો એટલે 3x. એ જ રીતે 60 ભાગ્યા 30 તો 2, કારણ કે 30 2 60 એટલે 2 આવે, 2ને ઉપર ગુણો 2x. 60 ભાગ્યા 30 તરત આવશે 2 ઉપર ગુણો, 20 2 40, બરાબર. એક જોજે 60 ને આવા જોડે જાય તો 60 એક સાથે ગુણાશે, અને 3x વત્તા 2x એટલે કેટલા, 5x વત્તા 40, 60 એકુ 60, 40 નો અવાજ જોડી જાઓ કેટલા આવશે, તો 5x બરાબર 60 ઓછા 40, ડાયરેક્ટ કરું તો 20, તો x બરાબર 20 ના છેદમાં 5, જવાબ શું આવશે, 4. જોજો એવો ક્યાંય જવાબ છે, જરૂર છે. તો 4 દિવસ એ લોકોએ સાથે કામ કર્યું હશે. મિત્રો, આ જ પ્રશ્નમાં એમ કીધું હોય કે એ એક નળ છે જે 20 મિનિટમાં ભરાય છે, બી છે એ ટાંકી છે એ 30 મિનિટમાં ભરી દે છે, પછી બંને નળ સાથે ખોલવામાં આવે છે, પછી થોડી વાર પછી એ નળ છે એ બંધ કરી દેવામાં આવે છે,
બરાબર તો બાકીનો 20 મિનિટ સુધી બી નળ ખુલ્લો રાખવામાં આવે છે તો બંને નળ કેટલો સમય સુધી સાથે ખુલેલા હશે જવાબ 4 મિનિટ મિત્રો બધું સેમ છે બસ આ સમજણમાં લઈ લેજો અને છે ને સેલું મિત્રો તો મેં તો પહેલા જ કીધું હતું કે ગણિત સાવ સેલું છે અને ગણિત હવે તમારું પણ ગમતું ગમતું થઈ ગયું છે બસ મિત્રો ગણિત ગમતું થવું એ ખૂબ આનંદનો વિષય છે અને બધા લોકોની સરસ મજાની કોમેન્ટ્સ મને મળે છે બસ તમારું લાઈક કરવું કોમેન્ટ્સ લખવી એ જ મારા માટે એક પ્રેરણા છે તો મિત્રો મિલતે હે બ્રેક કે બાદ બસ આવા સમને આત્મસાત કરી લ્યો હે ને પછી એ સ્ટાફ સિલેક્શન હોય કે અન્ય કોઈ પણ પરીક્ષા જરૂરથી તમને આવડી જશે વિશ યુ ઓલ ધ બેસ્ટ આવજો